દહેગામ નગરપાલિકા વિસ્તારમાં રોડ રસ્તા પીવાનું પાણી કાદવ કિચડ તેમજ પીવાના પાણી માટે મહિલાઓનો ભારે આક્રોશ. ગાંધીનગર જિલ્લાના દહેગામ નગરપાલિકા વિસ્તારમાં અનેક સમસ્યાઓથી શહેરીજનો પરેશાની ભોગવી રહ્યા છે. શહેરની અંદર હાલમાં પીવાના પાણીની ગંભીર સમસ્યા ઊભી થવા પામી છે. સમયસર પાણી આવતું નથી અને અમુક વિસ્તારોમાં તો પાણી માટે મહિલાઓ ભારે હેરાન પરેશાન થઈ રહી છે. નગરપાલિકા દ્વારા અપાતું દૂષિત પાણીથી નગરજનો કંટાળી ગયા હતા, તેથી નગરપાલિકાને રજૂઆત કરતા નગરપાલિકા દ્વારા નર્મદાના પાણીનો સપ્લાય બંધ કરી પાલિકા દ્વારા બોરનું પાણી માત્ર એક જ ટાઈમ આપવાનો નિર્ણય લેવાતા જોરાવળ નગર સોસાયટી, શિવનગર સોસાયટી તેમજ નૂરનગર સોસાયટીમાં પૂરતા પ્રમાણમાં પાણી મળતું ન હતું, તેથી કેટલીક મહિલાઓ નગરપાલિકામાં રજૂઆત કરવા જતાં ફક્ત નગરપાલિકા દ્વારા આવેલી બહેનોને આશ્વાસન આપ્યું હોય તેવી માહિતી પ્રાપ્ત થવા પામી છે. હજી પણ આ સોસાયટીમાં પૂરતા પ્રમાણમાં પાણી મળતું નહીં હોવાથી મહિલાઓ નગરપાલિકાની કામગીરીથી ભારે વિરોધ નોંધાવી રહી છે. ત્યારે બીજી બાજુ દહેગામ નગરપાલિકામાં બનાવેલા પીવાના પાણીની ટાંકી વરસાદી પાણીમાં ઉપર જાજમ નાખેલી હોવાથી પાણી અંદર જાય છે અને કાણા પડી જાય છે. તેમ છતાં નગરપાલિકાને તપાસ કરવાનો પણ ટાઈમ નથી, તેથી આ ગંદુ પાણી હાલમાં નગરજનો પી રહ્યા છે અને દહેગામ મામલતદાર કચેરીના બીજા ગેટ આગળ આ ગેટનો દરવાજો બંધ હોવાથી આ જગ્યા ઉપર લોકોએ પેશાબખાનું અને કચરાનો ઢગલો કરવાનું બનાવી દીધું હોવા છતાં નગરપાલિકાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને ચીફ ઓફિસરને શું ધ્યાનમાં નહીં આવતું હોય અને આ જાહેર માર્ગ હોવા છતાં કોઈ તકેદારીના પગલાં ભરવામાં આવતા નથી. આ જગ્યાએ કચરાના ઢગલા અને માથું ફાટી જાય તેવી દુર્ગંધ મારે છે, તેમ છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી, તેથી દહેગામના નગરજનો અને સમસ્યાઓથી હેરાન પરેશાન થઈ ગયા છે. અગરસિંહ ચૌહાણ, ZSTV દહેગામ.